સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે અવયવ અને વિસ્તરણની સંપૂર્ણ સમજૂતી આપણે મેળવી લીધી છે। આજે આપણે લક્ષ મેળવવાની શરૂઆત કરવાની છે। લક્ષ મેળવવામાં આપણા કોર્સની અંદર બે પદ્ધતિ છે, એક છે કોષ્ટકની રીત અને એક છે કાર્યની આધારિત પદ્ધતિ। આજે આપણે કોષ્ટકની પદ્ધતિની રીતે લક્ષ મેળવવાનું છે। એકદમ સરળ પદ્ધતિ છે વિદ્યાર્થી મિત્રો, આપણને સરળતાથી આવડી જાય। તો આજે આપણે જોઈએ કોષ્ટકની રીતે લક્ષ કઈ રીતે મેળવવાનું છે। તો જોઈએ આપણે લક્ષ મેળવવાની કોષ્ટકની રીત। ચલો વિદ્યાર્થી મિત્રો, લક્ષ મેળવો એવું સ્પષ્ટપણે ન કીધું તો પણ આપણને ખ્યાલ આવી જવો જોઈએ। કેવી રીતના? તો કે રકમમાં આગળ લિમિટ એટલે કે LIM લિમિટ વચાઈને ટૂંકમાં લખેલું છે લિમિટ। લિમિટ આગળ શબ્દ લખેલો હોય એટલે કે એનો મતલબ એ થાય કે આપણે લક્ષ મેળવવાનું છે। એમાં એવું પણ લખેલું હોય આગળ કે કિંમત મેળવો। એ કિંમત મેળવો ઇટ મીન્સ કે લક્ષની કિંમત મેળવો, આગળ LIM લિમિટ લખેલું હશે, બરાબર છે। તો આજે આપણે જોઈએ કે કઈ રીતના કોષ્ટકની પદ્ધતિમાં આપણે ધ્યાન રાખવાનું છે। જોઈએ, એકદમ સરળ પદ્ધતિ છે। તો કોષ્ટકની રીતમાં શું કરવાનું છે એ ખાસ આપણે સમજી લઈએ। તો કોષ્ટકમાં આપણે આ રીતના કોષ્ટક બનાવવાનું રહેશે। પહેલી કોલમ થશે x ની, બીજી કોલમ f of x, ફરી પાછા x અને ફરી પાછા f of x। તો આ રીતના આપણું કોષ્ટક બનશે। કોષ્ટકમાં બીજું કઈ છે જ નહીં, આ ચાર કોલમ બનશે કોષ્ટકની અંદર। ત્યારબાદ હવે શું કરવાનું છે તો કે અહીંયા કિંમત કઈ લખવાની છે એ આપણે શીખી લઈએ। તો એના માટે ચલો વિદ્યાર્થી મિત્રો, હવે માની લો કે રકમમાં લખ્યું છે લિમિટ x ટેન્ડ્સ ટુ 2, આવી રીતે લખેલું છે। તો અહીંયા તમારે જોવાનું છે કેટલા લખેલા છે તો કે 2। તો એનો મતલબ એ થયો કે આપણે 2 ની નજીક જવાનું છે। તો 2 ની નજીક જે છે એ આપણે બંને તરફથી જઈ શકીએ। એક છે ડાબીથી જમણી તરફ અને એક છે જમણીથી ડાબી તરફ। તો જો 2 ની નજીક એકદમ નજીક જવાનું છે। તો કઈ રીતના નજીક જવાનું છે તો કે દાખલા તરીકે 2 ની આપણે આમ જોઈએ તો 1.9, હવે 1.9 છે તો રાઉન્ડ અપ કરો એટલે એને કેટલા આવશે 2, એટલે 1.9 છે એ 2 ની નજીક છે। હજી આપણે એની નજીક જઈએ 1.99, હજી નજીક જઈએ 1.999, જોઈ શકો છો આપણે 2 ની નજીક જતા જઈએ છીએ। હજી આપણે નજીક જઈએ 1.999 આવી ગયું, બરાબર છે। તો આ આપણે 2 ની નજીક જતા જઈએ ડાબીથી જમણી તરફ। હવે એવી જ રીતના આપણે જમણીથી ડાબી તરફ આપણે નજીક જઈએ તો એમાં આપણે આ રીતના નજીક જઈ શકશું 2.1, 2.1 ને તમે રાઉન્ડ અપ કરો તો કેટલા વધે 2। હજી આપણે નજીક જઈએ 2.01, હજી નજીક જઈએ 2.001, હજી નજીક જઈએ તો 2.0001। તો આ આપણે 2 ની નજીક જાય છે જમણીથી ડાબી તરફ। તો આપણે શું કરવાનું છે કે આપણે આવી રીતના બંને તરફ 3-4 કિંમતો લેવાની છે, વધારે કિંમત લેવાની જરૂર નથી। તો આ રીતના આપણે નજીકની કિંમતો લઈ અને કોષ્ટક જે છે એમાં કિંમત મૂકવાની રહેશે, બરાબર છે। તો હવે માની લો કે અહીંયા 2 ની જગ્યાએ આપણને આપ્યા હોય 3, તો આપણે 3 ની નજીક જવાનું થાય। તો 3 ની નજીક આપણે જઈએ
તો પહેલા ડાબીથી જમણી તરફ આપણે જાય તો કેટલા આવશે તો કે 2.9 2.99 2.999 2.99 આ જોઈ શકો છો આપણે 3 ની નજીક જઈએ છીએ એવી જ રીતના આપણે જમણીથી ડાબી તરફ જઈએ તો 3.1 3.01 3.001 3.0001 આવી ગયું સમજાય છે હવે આટલી વસ્તુ બધાને ક્લિયર થઈ હવે આપણે કોષ્ટક જોઈએ એક આ દાખલો ગણીએ એટલે આપણને આઈડિયા આવશે કે કઈ રીતના કોષ્ટકની રીતે આપણે લક્ષ મેળવવાનું છે ચલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને એક રકમ આપેલી છે અને કોષ્ટકની રીતે આપણે આમાં એનું લક્ષ મેળવવાનું છે એટલે એની કિંમત મેળવવાની છે તો અહીંયા તમે જુઓ સૌથી પહેલા આપણે રકમ વાંચીએ લિમિટ x ટેન્ડ્સ ટુ 2 એટલે કે x ની કિંમત છે એ 2 ને અનુલક્ષે છે એટલે કે 2 ની નજીક જાય છે x + 1 આ આપણું વિધેય છે x + હવે પહેલું કામ એ કરવાનું કે આપણે અહીંયા જે વિધેય આપ્યું છે કે અહીંયા જે કિંમત આપેલી છે એમાં કઈ સાદુરૂપ આપી શકાય છે જો આપી શકાતું હોય તો સૌપ્રથમ એનું સાદુરૂપ આપવું અને ત્યારબાદ આપણે એની કિંમત મેળવવાની થાય અત્યારે x + 1 માં કોઈ પણ પ્રકારનું સાદુરૂપ આપી શકાતું નથી એટલે હવે આપણે આમાં કોષ્ટક બનાવીએ સૌપ્રથમ તો કોષ્ટકની અંદર 4 કોલમ બનશે x f(x) x અને f(x) તો આ જો ક્લિયર આ 4 કોલમ આપી કમ્પલસરી આ 4 કોલમ બનશે બીજી કોઈ 4 કોલમ આવશે નહીં કોઈ વધારાની કે કોઈ નવી કોલમ આવશે નહીં હવે આપણે અહીંયા x ની કોલમમાં શું લખવાનું તો અહીંયા આપણે 2 ની ડાબી બાજુથી નજીક જવાનું છે અહીંયા આપણને 2 આપેલા છે તો 2 ની આપણે નજીક જવાનું છે પણ ડાબી બાજુથી એના માટે આપણે લખવાનું છે 1.9 1.999 આટલા આપણે 3-4 કિંમતો લઈએ એટલે ચાલે અહીંયા કમ્પલસરી આપણે પછી આ રીતના ટકા કરવાના છે ઇટ મીન્સ 100 એટલે કે આગળ સુધી જાય છે અંત સુધી જાય છે પણ આપણે એ બધી કિંમત કરવાની જરૂર નથી હવે આ બાજુ તો આ છે જમણી બાજુ તો અહીંયા આપણે જમણીથી ડાબી તરફ માટે નજીકથી આપણે કિંમત લખીએ છીએ તો 2 ની આપણે નજીકની કિંમત આપણે લખીએ જમણી બાજુથી તો એમાં આપણે લખવું પડશે 2.1 2.01 તો આવી ક્લિયર ઓકે હવે માની લો કે અહીંયા 3 લખેલા છે તો સેમ આ જ રીતના અહીંયા 3 હોય તો અહીંયા આપણે લખવું પડે 2.9 2.9 2.999 ઓકે તો અહીંયા શું લખવું પડે 3.1 3.01 3.001 3.001 ત્રણ કિંમતો લેવાની છે અને ભૂલાય નહીં અહીંયા આપણે ટકા ફરજિયાત કરવાના છે તો આપણી આ બે કોલમ અહીંયા તૈયાર થઈ ગઈ હવે f(x) તો f(x) માં શું કરવાનું છે તો કે આપણને જે આ વિધેય આપેલું છે આ જે અહીંયા આપણે જે રકમ આપેલી છે આ વિધેયની અંદર x ની કિંમત મૂકવાની x ની કિંમત આપેલી છે તો 1.9 ને તમે અહીંયા મૂકો x ની જગ્યાએ તો 1.9 + 1 કેટલા થાય 2.9 1.99 + 1 2.99 1.999 + 1 2.999 આવી રીતે આ કોલમ તૈયાર હવે આ બાજુ તો અહીંયા 2.1 છે તો એ આપણે 2.1 અહીં મૂકો તો એમાં 1 એડ કરો એટલે કેટલા થશે 3.1 ફરી પાછું આમાં મૂકો 3.01 ફરી પાછું આમાં મૂકો 3.001 કોષ્ટક તૈયાર હવે શું લખવાનું છે તો અહીંયા આપણા કોષ્ટકને આપણે વ્યવસ્થિત આમ તૈયાર કરી નાખો આ ટકા વિદ્યાર્થી મિત્રો ખાસ ભૂલાય નહીં આપણું કોષ્ટક અહીંયા તૈયાર થઈ ગયું છે હવે આપણને કોષ્ટકો પરથી શું જાણવા મળે તો અહીંયા હું લખું છું આમ કોષ્ટક પરથી કહી શકાય કે જો x ની કિંમત આપણે કોની નજીક લઈ જાય છે તો કે 2 ની નજીક તો અહીંયા લખીએ છીએ કે x → 2 એટલે
એટલે કે x ની કિંમત 2 ની નજીક જાય છે ત્યારે વિધેયની કિંમત એટલે કે f of x ની કિંમત કોને અનુલક્ષે છે તમે જોઈ શકો છો 2.9 એટલે તમે રાઉન્ડ અપ કરો એટલે 3 2.99 રાઉન્ડ અપ કરો 3 2.999 3 3.1 રાઉન્ડ અપ કરો 3 કહેવાય 3.01 3 કહેવાય 3 કહેવાય એટલે એનો અર્થ શું થયો કે વિધેયની કિંમત 3 ની નજીક જાય છે ઓકે x ની કિંમત જ્યારે આપણે 2 ની નજીક લઈ જઈએ છીએ ત્યારે વિધેય f of x ની કિંમત 3 ની નજીક જાય છે તેથી લિમિટ x tends to 2 x plus 1 બરાબર 3 આ જવાબ આપણને લક્ષ મળી ગયો હવે આ જવાબને આપણે ટેલી કરવો હોય તો પણ કરી શકાય કેવી રીતના આ જો x tends to 2 છે તો x ની કિંમત તમે 2 લઈ આમાં તમે કિંમત મૂકી દો 2 1 કેટલા થાય 3 તો તમારો જવાબ 3 જ આવશે રેડી તો આ છે કોષ્ટકની પદ્ધતિ આટલું ક્લિયર સરસ તો આવા કોષ્ટકની રીતના ઘણા બધા દાખલા છે આ જ રીતના આપણે ગણવાના છે ફરી પાછું હું તમને સમજાવી દઉં અહીંયા x tends to 5 હોય કેટલા હોય x tends to 5 અહીંયા શું લખવું પડે 4.9 4.99 4.999 તો અહીંયા શું લખવું પડે 5.1 5.01 5.001 ઓકે હવે એક વસ્તુ એવી છે જેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે માની લો કે તમને આપ્યું હોય x tends to 0 0 આપ્યું હોય તો બંને બાજુ શું લખવું પડે તો ખાસ યાદ રાખજો બંને બાજુ તમારે x સરખું લખવાનું છે પણ એક બાજુ માઈનસ વાળું લખવાનું છે એટલે કે -0.8 -0.01 -0.001 ડાબી બાજુ જમણી બાજુ તો એ જ સંખ્યામાં પ્લસમાં 0.8 0.01 0.001 સો આ 0 વાળું બાકી કોઈ આમાં વસ્તુ અઘરી નથી ક્લિયર હતું સરસ આજે આપણે આટલું રાખીએ છીએ ફરી પાછા આપણે નવા દાખલા સાથે નવા વિડિયો લેક્ચરમાં મળશું ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓ